चलो भाई बदा चौपड़ी में पाना नंबर दस काढ़े, चौपड़ी में पाना नंबर दस। हूँ तू बोलो खबर पड़ी गई बदा ने, चौपड़ी में पाना नंबर दस। मैम कीधु चौपड़ी में पाना नंबर दस काढ़ो बदा। चौपड़ी में पाना नंबर दस। काढ़ी बताए ओके। चौपड़ी में विज्ञानी चौपड़ी में पाना नंबर दस मां 1.2.3 विस्थापन प्रक्रिया प्रवृत्ति 1.9 आयन की त्रण खिल्लीओ लई तेने काच पेपर वडे घसीने साफ करो। ए अने बी नाम आपेल बे कष्णळीओनो दरेक कष्णळीमां आश्रे 10 ml कॉपर सल्फेट नु द्रावण लो। कॉपर सल्फेट नु द्रावण लो, लोखंडनी बे खिल्लीओ दोरी वडे बांधी कॉपर सल्फेट ना द्रावण थी कष्णळी बी मां 20 मिनिट माटे डुबाडो। आकृति 18.1 सरखामणी करवा माटे लोखंडनी खिल्ली ने अलग राखो। 20 मिनिट बाद बंने घर खिल्लीओ कॉपर सल्फेट ना द्रावण माथी बहार काढो। कष्णळी ए अने बी मां राखेल कष्णळी ए अने बी मां राखेल रहेला कॉपर सल्फेट ना द्रावण ना रंगनी तीव्रताની સરખામણી કરો। कॉपर सल्फेट ना द्रावण में डुबाड़ेली खिल्लीओना रंगनी સરખામણી अलग राखेली खिल्ली साथे करो। आकृति कॉपर सल्फेट ना द्रावण माथी बहार काढेली आयननी खिल्लीओ एनी पर कलर जोवा मळे छे अने जे पेली बहार हती जेने डुबाड़ेली नथी ये व्हाइट कलर की आकृति में बताई ली है आपने। अहीं चलो कष्णळी स्टेन कष्णळी बी अने कष्णळी ए कॉपर सल्फेट नु मिश्रण प्रयोग पहला देव प्रयोग बाद आयन की खिल्लीओ अने कॉपर सल्फेट ना द्रावण की સરખામણી सामान्य लोखंडनी खिल्ली कथ्थई रंगनी थाय छे। कॉपर सल्फेट नो भूरो रंग झाँखो केम थई जाय छे Fe+CuSO4 गिव्स Fe+SO4+Cu लोखंड वत्ता कॉपर सल्फेट आयन सल्फेट वत्ता कॉपर आ प्रक्रिया में आयन कॉपर सल्फेट ना द्रावण में कॉपर ने विस्थापित करे छे। अभी हूँ वाँचू छू अथवा दूर कर प्रक्रिया ने विस्थापन प्रक्रिया कहवाय। विस्थापन प्रक्रिया ना अन्य उदाहरणों Zn+CuSO4 ZnSO4+Cu Pb+CuCl2 PbCl2+Cu जिंक लेड अने कॉपर जिंक अने लेड कॉपर करता वधु सक्रिय तत्व छे ते कॉपर ना संयोजन माथी कॉपर ने विस्थापित करे छे। फरी एक वार ध्यान थी बधा हमणा हमणा अभ्यास जोईने एटले पहेला वाक्य छे पछी समझाईश पछी बोर्ड पर लखीश पछी फरी समझाईश। चलो लोखंडनी खिल्ली ने काच पेपरथी साफ करी त्रण लोखंडनी खिल्ली लीधी बे कष्णळी ए अने बी लीधी दरेक कष्णळी में 10 ml कॉपर सल्फेट नु द्रावण लीधुं। कष्णळी बी में बे लोखंडनी खिल्ली दोरी की मदद की आकृति में दर्शाया प्रमाण 15-20 मिनिट डुबाड़ी त्यारबाद बंने खिल्ली ने कष्णळी बी में बहार काढ़ी त्यारबाद बहार काढ़ेली बंने खिल्ली ना रंगनी त्रीजी खिल्ली साथे सरखामणी करी। कष्णळी बी में रहेला कॉपर सल्फेट द्रावण ना रंगनी सरखामणी कष्णळी ए में रहेला कॉपर सल्फेट ना द्रावण ना रंग साथे सरखामणी करी अवलोकन करी। अवलोकन कष्णळी बी में बहार काढेल बंने खिल्लीओ ना रंग कथ्थई रंग नो थाय छे। कष्णळी बी में रहेल कॉपर सल्फेट ना द्रावण शुरुआत में भूरो रंग नो हतो परंतु प्रक्रिया ने आछा लीला रंग नो बने छे जे विस्थापन प्रक्रिया दर्शावे छे। Fe+CuSO4 गिव्स Fe+SO4+Cu। चलो मित्रों ध्यान राखजो शुं करवानुं छे। विस्थापन एटले शुं ए हमणे आपणे समजे पहेला प्रवृत्ति समझी लईए। प्रवृत्ति जे 1.9 पाना नंबर 10 તમારે શું કરવાનું પહેલા બે કષ્ણળી લેવાની છે। પહેલા શું કરવાનું તમારે બે કષ્ણળી ખાલી કષ્ણળી લીધી બંનેમાં 10-10 ml કોપર સલ્ફેટ નું દ્રાવણ લેવાનું છે। તમે બે કષ્ણળી લીધી એક આ કષ્ણળી B અને આ કષ્ણળી A બંનેમાં આપણે કોપર સલ્ફેટ નું દ્રાવણ લઈએ 10 ml। નામમાં પણ લીધું પણ આ કષ્ણળી A ને આપણે પ્રક્રિયામાં લેવાની જ નથી એને ખાલી અવલોકન કરવા માટે મૂકી રાખ્યું છે। હવે લોખંડની ખીલી લીધી ત્રણ બે ખીલી એને દોરી વડે બાંધી એની મદદથી આ કષ્ણળીમાં ડૂબે એ રીતે આપણે એને મૂકી રાખ્યું। चलो ध्यान शू कर पहला शू कर बे कष्णळी लीधी ए अने बी
बन्ने कसनळी में 10 ml कॉपर सल्फेट, कॉपर सल्फेट नु व्यवहारिक नाम छे मोरथुदू, जे भूरा रंग नु छे ए कॉपर सल्फेट जे लीधी ए कॉपर सल्फेट ने बन्ने में भरी दीधी। यहां लखी भूरो रंग अने मोरथुदू कहेवाय, अने बीजुं नाम एनु मोरथुदू पण कहेवाय, मोरथुदू। चलो हवे आ जे कसनळी ए हती एने साइड में मूकी दीधी। कसनळी बी मां लोखंडनी बे खिल्लीओ, आपणे पछी त्रण लोखंडनी खिल्ली लीधी, खिल्ली ने बहार काढी अने पछी खिल्ली ना रंग नु अवलोकन कर्यु अने साथे साथे आ कसनळी में भरेला द्रावण नु पण अवलोकन कर्यु। शु कर्यु खबर पड़ी गई, फरी एक वार फटाफट लखी नाखीए। बे कसनळीओ ए तथा बी लो, बन्ने कसनळी में 10 ml कॉपर सल्फेट नु द्रावण भरो, अने द्रावण लो, त्रण लोखंडनी खिल्ली लई तेने कार्ड पेपर नी मदद थी घसी, पछी बे लोखंडनी खिल्ली ने दोरी वडे बांधी स्टेंडनी मदद थी कसनळी मां 20 मिनिट माटे डुबाड़ो। त्यारबाद बन्ने खिल्लीओ बहार काढी तेना रंगनी सरखामणी त्रीजी खिल्ली साथे करो। बन्ने कसनळी में रहेला CuSO4 ना द्रावण ना रंगनी पण सरखामणी करो। तो थयो शुं हशे, लोखंडनी खिल्ली जे हती ए लोखंडनी खिल्ली पर 20 मिनिट सुधी एने आमां डुबाड़ी राखी एटले एनी पर कथ्थई रंग जोवा मळे छे। डुबाड़ेली बन्ने खिल्लीओ उपर कथ्थई रंग जोवा मळे छे। कसनळी ए तथा बी बन्ने ना द्रावण नो शुरुआत नो रंग भूरो हतो, प्रक्रिया बाद कसनळी बी ना रंग नु द्रावण कॉपर सल्फेट ना द्रावण नो रंग भूरा माथी आछो लीलो थाय छे, जे विस्थापन प्रक्रिया सूचवे छे। आउ केम थयुं? तो के विस्थापन प्रक्रिया ने कारणे थयुं। पण विस्थापन एटले शुं? तो आपणे हिंदी पिक्चरो जोईए छे एमां केवुं थाय छे के एक्स अने वाय आ हीरो हीरोइन आ बेना लग्न नक्की होय अने बहार थी एक जेड नाम नो नवो हीरो आवे ए वधु सक्रिय होय अने आ करता आ ओछो सक्रिय होय तो आ हीरो आ हीरोइन ने लई जाय अने आने छोड़ एकलो मुक्त थई जाय। एटले आ जे ओछो सक्रिय हीरो हतो ए एकलो थई गयो अने जे नवो हीरो जे वधु सक्रिय हतो ए हीरो आ हीरोइन ने लईने जतो रहे। आ विस्थापन थयुं कहेवाय। कई रीतनुं विस्थापन थयुं कहेवाय? के ज्यारे ओछो सक्रिय हीरो अने हीरोइन नक्की थई गयुं पण एमां ज्यारे वधु सक्रिय नवो हीरो दाखल थयो त्यारे नवो हीरो आ हीरोइनने लईने पोतानी जोडे जतो रहे छे अने आ ओछो सक्रिय हीરો મુક્ત થઈ જાય છે। આ વિસ્થાપન પ્રક્રિયા થઈ। અહીંયા શું છે? તો અહીંયા એ જ વસ્તુ છે કે આપણે કોપર સલ્ફેટનું દ્રાવણ લીધે
कॉपर हीरो जे सक्रिय ओछो सक्रिय अने हीरोइन जे एमा पछी लोखंड मुक्यु वधु सक्रिय हीरो आई गयो एटले एने शुं कर्युं अने लई लीधो पोतानी जोड़े अने आ मुक्त थई गयो एटले के एफीए कॉपर सल्फेट माथी कॉपर धातु ने छूटी करी दीधी एटले के एफी वधु सक्रिय धातु हती एणे ओछी सक्रिय धातु ना संयोजन ना द्रावण माथी ओछी सक्रिय धातु ने मुक्त करी दीधी એટલે આવી પ્રક્રિયાને વિસ્થાપન પ્રક્રિયા કહેવાય છે. આપણે આ પહેલા લેક્ચરમાં જે સંયોજકતા ભણાઈ હતી એ લખીને અને Fe plus 2 લઈ લીધી તો આ આની સાથે જતો રહેશે એટલે આવું થશે FeSO4 plus આ Cu છૂટું પડશે. આ દ્રાવણ હતું એટલે એક્યુ જલીય દ્રાવણને એક્વિયસ આ લોખંડ ઘન સ્વરૂપ હતું આ પણ દ્રાવણ બનશે અને આ ઘન સ્વરૂપમાં આવશે. આ ભૂરા રંગનું હતું અને આનો રંગ આછો લીલો થાય છે કારણ કે એમાં કોપર ધાતુ મુક્ત થઈ. આમ કોપર એ લોખંડ એટલે કે એફી કરતા ઓછી સક્રિય ધાતુ છે. આથી કોપર સલ્ફેટ ના દ્રાવણ માં હલો હા બે તમારો તારો ઓડિયો બંધ હશે બે મારા અહીંયા બધાને ચાલુ જ છે બધું કમ્પ્લીટ બધા છોકરાઓ બંધ એને કે ફરીથી જોઈન થઈ જાય. ચલો કોપર એ લોખંડ કરતા ઓછી સક્રિય ધાતુ છે. કોપર સલ્ફેટના દ્રાવણમાં ત્યારે વધુ સક્રિય કોપર કરતા વધુ સક્રિય લોખંડ ઉમેરવાથી લોખંડ વડે કોપરનું વિસ્થાપન થાય છે. ચલો ભાઈ આ પ્રવૃત્તિમાં ખબર પડી કે ના ખબર પડી શું કર્યું તું બોલો. હવે હવે આપણે પૂછીએ બધાને પહેલા શું કર્યું આપણે પહેલા તો આપણે ભણીએ શું બધાને સાંભળાય છે વિસ્થાપન પ્રક્રિયા. હા વિસ્થાપન બધાએ જવાબ આપવાનો બધાએ બોલવાનું વિસ્થાપન પ્રક્રિયા. તો વિસ્થાપન પ્રક્રિયામાં આપણે પહેલા પ્રવૃત્તિમાં કર્યું શું પ્રવૃત્તિમાં બે કોષ નળી લીધી બંને કોષ નળીમાં એક સરખું દ્રાવણ 10 ml કોપર સલ્ફેટનું દ્રાવણ ભરી દીધું પછી એક એ નામની કષણી સાઈડમાં મૂકી દીધી પછી બી કષણી જે હતી એની પછી મેં ત્રણ લોખંડની ખીલી લીધી તો લોખંડની ખીલીને કાચ પેપર વડે ઘસી નાખ્યું અને ઘસી નાખ્યા પછી એને એનો કાચ દૂર કરી નાખ્યો પછી એમાંથી બે લોખંડની ખીલીને કોપર સલ્ફેટના દ્રાવણમાં ડૂબાવી. હલો બેન હું તમને ક્રીન કરું મારો લેક્ચર 10 માળો ચાલુ ને કલાકમાં રીન કરું. ચલો બી નામની કષણીમાં આપણે શું કામ કર્યું બી કષણી અંદર એક કોપર સલ્ફેટ દ્રાવણ હતું એમાં બે લોખંડની કિલી જે કાચ પેપર પર ઘસી નાખી છે એને અંદર ડૂબાડી રાખી કેટલી મિનિટ ડૂબાડી રાખી 20 મિનિટ સુધી પછી એને દોરીથી બહાર કાઢી અને પછી એ લોખંડની ખીલીનો રંગ જોયો અને જે ત્રીજી ખીલી બહાર મૂકી રાખી હતી એની સાથે એનો રંગની કમ્પેરિઝન કરી અને કષણી બી ના જે અંદર દ્રાવણ હતું કોપર સલ્ફેટ એનો રંગ જોયો અને એ નામની કષણી જે બહાર મૂકી રાખી હતી એના રંગનું અવલોકન કર્યું બંનેના રંગનું અવલોકન કર્યું. તો અવલોકન કરતા જણાય છે કે લોખંડની ખીલી જે ડૂબાડેલી હતી એની પર કથ્થઈ રંગ જોવા મળે છે અને જે એનું દ્રાવણ હતું એ બી કષણળીની અંદરનું એ બંને દ્રાવણ પહેલા ભૂરા રંગનું જ હતું પણ પ્રક્રિયા થઈ ગઈ એટલે આ બી નામનું જે બી કષણીમાં જે દ્રાવણ હતું એ દ્રાવણનો રંગ બદલીને આછા લીલા રંગનું થઈ ગયું. એનો મતલબ શું થયો તો અહીંયા આપણે કોપર સલ્ફેટનું જે દ્રાવણ લીધેલું એમાં લોખંડનો ટુકડો એટલે કે લોખંડની ખીલી નાખી એ લોખંડ વડે આ લોખંડ વડે કોપર સલ્ફેટ માંથી આ કોપર ધાતુ મુક્ત થઈ ગઈ છૂટી પડી ગઈ એ છૂટી પડી એટલે અહીંયા બધે ફેલાઈ ગઈ એટલે એ દ્રાવણમાં થોડી ગઈ અને બાકી બધી એ આ લોખંડની ખીલી ઉપર પણ જમા થઈ ગઈ એટલે અપ્લેટિંગ થઈ ગયું એવું કહેવાય કોપરનું એટલે આ દ્રાવણનો રંગ કોપરને કારણે આછા લીલા રંગનો થઈ ખબર પડે બધાને કે ના ખબર પડી પડી. ચલો ભાઈ વિસ્થાપનમાં શું જોઈએ આપણી જોડે મારે વિસ્થાપન પ્રક્રિયા કરવી છે તો મારી જોડે શું જોઈએ મને કોઈ કહેશે
एक ओछी सक्रिय धातु, एक सक्रिय धातु, हाँ एक ओछी सक्रिय धातु ना संयोजन नु द्रावण ए धातु नहीं लीधी आप ए शू लीधे ओछी सक्रिय धातु ना संयोजन नु द्रावण अने आ शू लीधी वधु सक्रिय आना करता वधु सक्रिय धातु ज लीधी एनु द्रावण नहीं लीधे एम संयोजन नहीं लीधी धातु पोते ज लीधी एटले ए धातु ज्यारे उमेरवामां आवे एटले आखो वाक्य आवुं बोलुं छुं ओछी सक्रिय मारी आंगळी फरे जोजो ओछी सक्रिय धातु ना संयोजन ना द्रावण मां ज्यारे वधु सक्रिय धातु उमेरवामां आवे त्यारे वधु सक्रिय धातु ओछी सक्रिय धातु ने मुक्त करी नाखे छे अने वधु सक्रिय धातु ना संयोजन नु द्रावण बने छे आ प्रक्रिया ने विस्थापन प्रक्रिया कहेवाय छे अंग्रेजी में डिस्प्लेसमेंट कहेवाय डिस्प्लेसमेंट नो मतलब शुं थयो के अनु डिस्प्लेसमेंट जोनी जग्या बदलाई गई આની જગ્યા મુક્ત થઈ ગયું અને આની સાથે જોઈન્ટ થઈ ગયું હવે હું કોઈ મને એવો પ્રશ્ન પૂછે કે સર ઊંધું કરો ને આપણે કામ કરીએ ઊંધી પ્રક્રિયા કરીએ FeSO4 લીધું અને એમાં કોપર ધાતુ નાખ્યું મેં આયર્ન સલ્ફેટ લીધું અને એમાં કોપર ધાતુનો ટુકડો નાખ્યો તો પ્રક્રિયા થશે કે નહીં થાય તો આવું થશે CuSO4 આની સાથે તો મેં Fe છૂટું બધું આવું થશે કે નહીં થાય મને કોઈ કહેશે हमेशा याद राखवानुं के वधु सक्रिय धातु वडे ज ओछी सक्रिय धातु छूटी पड़े ओछी सक्रिय धातु वडे वधु सक्रिय धातु छूटी पड़ती नथी अहींया आपणे द्रावण कोण लीधुं વધુ સક્રિય ધાતુના સંયોજનનું એમાં ઓછી સક્રિય નાખી કશું ના થાય કારણ કે આ ઓછી સક્રિય આ હિરોઈનને લઈ જઈ શકશે નહીં એનામાં એટલી તાકાત નથી આને આની સાથે આનામાં તાકાત વધારે છે આ વધુ સક્રિય એટલે આમાં કોઈ પ્રક્રિયા નહીં થાય અહીંયા કેમ પ્રક્રિયા નહીં આનામાં તાકાત ઓછી હતી આનામાં તાકાત વધારે હતી એટલે આણે શું કર્યું આ પોતાની તાકાત વધારે હતી એટલે એનો ઉપયોગ કરીને આને પોતાની સાથે લઈ ગયો અને આને મુક્ત કરી નાખ્યું આ વિસ્થાપન પ્રક્રિયા કહેવાય છે શું બોલો ખબર પડી ગઈ બધાને હું શું બોલું છું બધાને ખબર પડે છે ભાઈ ચલો બોલો વ્યાખ્યા કોણ બોલશે ઓછી સક્રિય ધાતુ એક વિસ્થાપન પ્રક્રિયાની વ્યાખ્યા કોણ બોલશે આપણે શું લીધેલું આ બોલો આ શું છે ઓછી સક્રિય ધાતુના સંયોજનના દ્રાવણમાં વધુ સક્રિય ધાતુ ઉમેરવામાં આવે ત્યારે વધુ સક્રિય ધાતુ ઓછી સક્રિય ધાતુને મુક્ત કરે છે અને વધુ સક્રિય ધાતુનું સંયોજન બને છે આ પ્રક્રિયાને વિસ્થાપન પ્રક્રિયા કહેવાય છે શું બોલો ખબર પડી ગઈ ચલો કોણ બોલશે ફટાફટ ફટાફટ चलो कौन बोल से एम कहू एक जन बोलो फटाफट बोलो सर हाँ बोली जाओ मैं फटाफट ओछी सक्रिय धातु ना संयोजन ना द्रावण ना संयोजन ना द्रावण साथे वधारे सक्रिय धातु उमेरवामां आवे સક્રિય ધાતુ ઉમેરવામાં આવે ત્યારે ઓછી સક્રિય ધાતુ ને મુક્ત કરીને વધારે સક્રિય ધાવાના વધારે સક્રિય ધાતુનું સંયોજન બને છે આ પ્રક્રિયાને તેને વિસ્થાપન પ્રક્રિયા કહે છે જો આ સંયમી બોલી જે લોકો ભણતા નતા આઠમા નવમા માં એ લોકોને બધું આવડે છે જે લોકો ધ્યાન રાખે ને બધું જ આવડે પણ તમે ઇન્વોલ્વમેન્ટ જોઈ છે આમાં તમારે ચલો જોઈ લો બે મિનિટ હું ફોટો પાડેલો પછી એક અને એક વિસ્થાપન પ્રક્રિયા કહેવાય કારણ કે એક ધાતુ મુક્ત થઈ છે અને પછી એની વ્યાખ્યા અને એના બે ઉદાહરણ બીજા લખીએ છીએ એક જ મિનિટ ફોટો પાડી સીધા સીધા ચલો
પરીક્ષામાં પ્રવૃત્તિ નથી પૂછવાની, પરીક્ષામાં તો સવાલ જવાબ પૂછાય કે એક વિસ્થાપન પ્રક્રિયા સમજાવો ઉદાહરણ સાથે. આમાંથી એમસીક્યુ પૂછાય બધા, એટલે આપણે આખી પ્રવૃત્તિ લખી એને સમજાવીએ છીએ. એનો આખો જવાબ લખું છું હવે. એક વિસ્થાપન પ્રક્રિયા એટલે શું, ઉદાહરણ આપી સમજાવો. પ્રશ્ન, એક વિસ્થાપન, કોઈ જોડે ગાઈડ ના હોય, ચોપડી ના હોય તો પણ ચાલે, એટલે એવી રીતે આપણે ભણાવીએ જ અત્યારે. ઉદાહરણ આપી સમજાવો. ચલો એટલે વ્યાખ્યા લખીશ પેલા હું. ઓછી સક્રિય ધાતુના સંયોજનના દ્રાવણમાં જ્યારે વધુ સક્રિય ધાતુ ઉમેરવામાં આવે ત્યારે ઓછી સક્રિય ધાતુ મુક્ત થાય છે અને વધુ સક્રિય ધાતુનું સંયોજન બને છે. આ પ્રક્રિયાને એક વિસ્થાપન પ્રક્રિયા કહે છે. ચલો એક વિસ્થાપન પ્રક્રિયા કોને કહેવાય એ ખબર પડી ગઈ બધાને. ઓછી સક્રિય ધાતુના સંયોજનના દ્રાવણમાં જ્યારે વધુ સક્રિય ધાતુનું ધાતુ ઉમેરવામાં આવે ત્યારે ઓછી સક્રિય ધાતુ મુક્ત થાય છે અને વધુ સક્રિય ધાતુનું સંયોજન બને. એટલે મેં અહીંયા ઉદાહરણ લીધેલું આવું, કોપર સલ્ફેટના દ્રાવણમાં એટલે એનું જલીય દ્રાવણ, વધુ સક્રિય ધાતુ એપી, આ સોલિડ ઘન સ્વરૂપ છે, લોખંડની થેલી ઉમેરવામાં આવે ત્યારે આના વડે અણુ વિસ્થાપન થઈ ગયું એટલે કોપર છૂટી પડી ગઈ અને આનું સંયોજન બની ગયું FeSO4 એટલે ફેરસ સલ્ફેટ આયર્ન સલ્ફેટ, જે બોલવું બોલે આપણું પહેલો લેક્ચર. તમે આવું કહ્યું Cu+2 SO4-2, આ તમને અણુસૂત્ર બનાવતા આવડે, સમીકરણમાં ક્યાંથી કેવું થયું એ તમને ખબર પડે કે ખીચડી કેવી રીતે રંધાઈ આમાં, તો આની સાથે જતું રહ્યું એટલે FeSO4 બની ગયું અને આ Cu મુક્ત થયું. આછો લીલો રંગ અને આ ભૂરો રંગ, આનું પ્રિસ્ક્રિપ્શન લખી નાખીએ આપણે આખું કે ભાઈ ઓછી સક્રિય ધાતુ કોપરના સંયોજનના દ્રાવણમાં જ્યારે વધુ સક્રિય ધાતુ Fe ઉમેરવામાં આવે છે એવું આખું આ વ્યાખ્યાની જેમ જ લખીશું. અહીં ઓછી સક્રિય ધાતુ કોપર ના સંયોજન એટલે કે કોપર સલ્ફેટ CuSO4 ના દ્રાવણમાં વધુ સક્રિય ધાતુ Fe ઉમેરતા Fe વડે Cu નું વિસ્થાપન થાય છે એટલે કે Cu ધાતુ મુક્ત થાય અને વધુ સક્રિય Fe ધાતુનું સંયોજન FeSO4 બને છે. ચલો ભાઈ આમાં ખબર પડી બધાને કે ના ખબર પડી? આમાં બધાને ખબર પડી કે ના ખબર પડી? દરેકને પૂછું છું હું. ખબર પડી સર. ઓકે બીજું ઉદાહરણ લઉં છું. આમાં આમાં આપણે કોપર સલ્ફેટ લીધું, એવી રીતે કોપર સલ્ફેટ રાખીને ઝીંક ધાતુ પણ લઈ શકીએ, એવી રીતે કોપર સલ્ફેટ રાખીને Pb નું પણ ઉદાહરણ લઈ શકીએ. ઉદાહરણ બે, CuSO4 માં ઝીંક ધાતુનો ટુકડો ઉમેરીએ ZN નો અને કોપર સલ્ફેટમાં Pb નો ટુકડો ઉમેરીએ લેડ ધાતુનો, તો
ZN વધારે સક્રિય હતી, આ વધુ સક્રિય, એને આની સાથે જોઈન્ટ થઈ જશે એટલે ZnSO4 બનાવશે અને કોપર ધાતુ મુક્ત કરશે. એવી જ રીતે અહીંયા લખી દા ઓછી સક્રિય ધાતુનું સંયોજન, વધુ સક્રિય ધાતુ સેમ વસ્તુ અહીંયા થશે. કોપર સીયુ પ્લસ ટુ એસઓ ફોર માઇનસ ટુ કોપર સલ્ફેટ, ઓછી સક્રિય ધાતુનું સંયોજન. આ લેડ ઉમેરી, આ ઝીંક ધાતુ છે, આ સીસુ લેડ વધુ સક્રિય. તો પીબી પ્લસ ટુ કહેવાય, રફકામ કહેવાય આપણું, આની સાથે જોઈન થઈ જશે અને સીયુ ધાતુ છૂટી પડશે, લેડ સલ્ફેટ નું દ્રાવણ બનશે. ચલો આ બીજા બે ઉદાહરણ પણ મેં લખ્યા, આમાં કોઈને પૂછવું છે? આમાં કોઈને પૂછવું છે ભાઈ? આમ એવું કહી શકાય કે એફઈ ઝેડએન પીબી જેવી ધાતુઓ કોપર એટલે કે સીયુ કરતા વધુ સક્રિય ધાતુ છે અને એમાં એની સક્રિયતા ક્રમ આ રીતે છે. આ બધામાં ઝેડએન સૌથી વધારે સક્રિય, એ પછી એફઈ આવશે, એ પછી પીબી આવશે અને પછી છેલ્લે સીયુ આવશે. એટલે હું તમને એવો પ્રશ્ન પૂછું કે ઝીંક સલ્ફેટ ના દ્રાવણમાં તમે એફઈ મૂકો તો વિસ્થાપન થશે કે નહીં થાય? ઝીંક સલ્ફેટ ના દ્રાવણમાં એફઈ મૂકો તો વિસ્થાપન થાય કે ના થાય? હું પ્રશ્ન પૂછું તમને, ના થાય, ના થાય. પણ એફઈ એસઓ ફોર ના દ્રાવણમાં ઝીંક મૂકું તો? ના થાય. ઓછી સક્રિય ધાતુ નું સંયોજન લઈએ અને એમાં વધુ સક્રિય મૂકીએ તો વિસ્થાપન થશે. પણ વધુ સક્રિય ધાતુના સંયોજનના દ્રાવણમાં જયારે ઓછી સક્રિય ધાતુ મૂકીએ તો વિસ્થાપન થાય નહીં. આ ઓછી સક્રિય ધાતુના સંયોજનના દ્રાવણમાં વધુ સક્રિય ધાતુ મુકતા અથવા ઉમેરતા વિસ્થાપન પ્રક્રિયા થશે. પરંતુ ઊંધું કરીએ કે આના દ્રાવણમાં આ ઉમેરીએ તો નહીં થાય, પરંતુ વધુ સક્રિય ધાતુના સંયોજનના દ્રાવણમાં ઓછી સક્રિય ધાતુ ઉમેરતા કોઈ પ્રક્રિયા થશે નહીં. ભાઈ ખબર પડી આમાં કે ના ખબર પડી? હું શું બોલું છું બધાને ખબર પડી કે ના ખબર પડી એમ કહું છું? 100%. હું ફોટો પાડી લઈએ પછી બીજું કામ કરીએ, બંધ દેવાનું ફરી ચાલુ કરવાનું બધાએ. બંધ થઈ જાય તો બધાએ ફરીથી ચાલુ કરવાનું છે, મેં એમ કીધું. ચલો આમાં કોઈને પૂછવું છે? આમાં કોઈને પૂછવું છે એમ પૂછું છું ભાઈ, કોઈને પૂછવું છે એમ પૂછું છું. ના સર, દરેક જણને. ઓકે, તો હવે દ્વિવિસ્થાપન પર જઈએ છે આપણે, પણ એના માટે તમારે, મેં તમને કીધું બંધ થઈ જાય તો ચાલુ કરજો કારણ કે દ્વિવિસ્થાપન આજે પતી હશે.
चोपड़ी में पाना नंबर 11 द्विविस्थापन प्रक्रिया प्रवृत्ति 1.10 एक कषणी में आश्रय 3 ml सोडियम सल्फेट नु द्रावण लो, बीजी कषणी में आश्रय 3 ml बेरियम क्लोराइड नु द्रावण लो, बन्ने द्रावण ने मिश्रण करो, अवलोकन करो, तमे जोशो के पानी में अद्रव्य होय तेवा सफेद पदार्थ नु निर्माण थयो, आवा अद्रव्य पदार्थ ने अवक्षेप कहेवाय छे, एवी कोई पण प्रक्रिया जे अवक्षेप उत्पन्न करे तेने अवक्षेपण प्रक्रिया पण कहेवाय छे, अने आ द्विविस्थापित प्रक्रिया पण कहेवाय, आम थवानुं कारण शुं छे तो कि Ba+2 और SO4-2 आयन वच्चे प्रक्रिया ने कारण BaSO4 ने सफेद अवक्षेप मळे छे अने मळती बीजी निपज सोडियम क्लोराइड जे ते द्रावण में रहे छे जेमां प्रक्रियको वच्चे आयनों की आपले थती होय तेने द्विविस्थापन प्रक्रियाओ कहेवाय छे एकदम इजी मजा आमा व्याख्या नहीं आवे प्रॉपर विस्थापन नी अति एक विस्थापन नी व्याख्या थी एवी चल ध्यान लिया बंद थी जाए तो दरेक जाए चालू कर ही देवा मुझे एम की तुम ने द्विविस्थापन प्रक्रिया अने बीजू अवक्षेपण प्रक्रिया बन्ने एक में एक कही चलो प्रवृत्ति 1.10 चौपड़ी में पाना नंबर 11 આપણે શું કર્યું એક બે કષણી લીધી એક કષણીમાં સોડિયમ સલ્ફેટ નું દ્રાવણ લીધું જો આ એક કષણી નું એની અંદર સોડિયમ સલ્ફેટ નું દ્રાવણ ભરેલું છે 3 ml સોડિયમ સલ્ફેટ નું દ્રાવણ હવે તમને અહીંયા રફ કામ બતાવી દઉં આપણું પહેલા દિવસનું જે બહુ જ કામમાં આવશે આખા લેક્ચર દરમિયાન આખા ચેપ્ટર દરમિયાન સોડિયમ સલ્ફેટ નું અણુસૂત્ર Na+1 SO4-2 એના જે અણુસૂત્ર શું બનશે Na2SO4 લા Na2SO4 થઈ આ પહેલો લેક્ચર આપણો આ ચેપ્ટર અઠવાડિયા પહેલા હવે બીજી કષ્ટણી લીધી છે એમાં પણ દ્રાવણ લીધું છે મેં 3 ml એમાં 3 ml બેરિયમ ક્લોરાઇડ નું દ્રાવણ લીધું છે આ જે 3 ml બેરિયમ ક્લોરાઇડ ચલો આ ફાયદા કારણ કે હું રફ કામ આપું અહીંયા આ રફ કામ છે Ba+2 Cl-1 નાનું સૂત્ર થશે BaCl2 આ બંને વચ્ચે રાસાયણિક પ્રક્રિયા થશે એક કષણીમાં 3 ml સોડિયમ સલ્ફેટ નું દ્રાવણ લો બીજી કષણીમાં 3 ml બેરિયમ ક્લોરાઇડ નું દ્રાવણ લો બંને દ્રાવણને મિશ્ર કરો અને અવલોકન કરો चलो अवलोकन करीशु तो शू थशे खबर छे अरे समीकरण लखे एटले ईजी पड़े तमने आपणे वळ हतुं शू सोडियम सल्फेट नुं द्रावण Na2SO4 बीजुं कयुं द्रावण हतुं बेरियम क्लोराइड BaCl अने जो केटली मजा आवे आमां Na+1 SO4- जेने आ आवड्युं संयोजकता पहेलो लेक्चर एना माटे आ समीकरण बधा ईजी थई जाय હવે આમાં કેવું થાય આ હીરો હિરોઈન બે જણા છે નક્કી થઈ ગયું પછી આ હીરો ને આ હિરોઈન આ બે નું નક્કી થઈ ગયું અને લગ્ન નક્કી થઈ ગયા આ બે જણા અને આ બે જણા લગ્ન નક્કી થઈ ગયા પણ પછી બધા ભેગા થાય છે ત્યારે બદલાઈ જાય છે આ જે છે આની સાથે જતો રહે હીરો આ હિરોઈન સાથે જતો રહે અને આ હીરો જે આ હિરોઈન સાથે જતો એટલે અહીંયા બે વાર વિસ્થાપન થયું કહેવાય આનો ધન આયન અને ઋણ આયન સાથે જતો રહ્યો અને આ ધન આયન અને ઋણ આયન સાથે જતો રહ્યો એટલે આ એક વાર વિસ્થાપન થયું આનું
અને આ બીજી વાર વિસ્થાપન થયું અણુ. એવું કહેવાય એટલે આ દ્વિવિસ્થાપિત પ્રક્રિયા કહેવાય. આયનોની આપલે થઈ, અણુ ધનાયનના ઋણાયન સાથે ગયો અને અણુ ધનાયનના ઋણાયન સાથે જતો રહ્યો એટલે દ્વિવિસ્થાપન પ્રક્રિયા આયનોની આપલેની પ્રક્રિયા થઈ એટલે એનું નામ પડી ગયું દ્વિવિસ્થાપન પ્રક્રિયા. બે અલગ અલગ આયનોની આપલે થઈ ગઈ. આ હીરો આ હિરોઈન, આ હીરો આ હિરોઈન, આ હીરો આ હિરોઈન જોડે જતો રહ્યો અને આ હીરો આ હિરોઈન જોડે જતો રહ્યો એટલે આખી જોડીઓ જ બદલાઈ ગઈ. એટલે આ બે ભેગા થઈ જાય એટલે આ બી એ પ્લસ ટુ ને એસઓ ફોર માઇનસ ટુ, આનાથી અણુસૂત્ર પ્લસ ટુ માઇનસ ટુ ઉડી ગયા, બની ગયું બી એસઓ ફોર બેરિયમ સલ્ફેટ. અને આ છે દ્રાવણ સ્વરૂપે નથી હોતું, આ અદ્રાવ્ય અવક્ષેપ રૂપે હોય છે. અને આ કે આ આની સાથે જતો રહ્યો એને પ્લસ વન સીએલ માઇનસ વન બંને ભેગા થઈ ગયા એટલે એને સીએલ બન્યો એટલે એને સીએલ સોડિયમ ક્લોરાઇડ નું દ્રાવણ બન્યું. અને આ પ્રક્રિયામાં અવક્ષેપ બનતા હોવાથી એને અવક્ષેપન પ્રક્રિયા પણ કહેવાય છે. એને શું કહેવાય છે? અવક્ષેપન પ્રક્રિયા પણ કહેવાય છે. જો અવક્ષેપ ના બને તો અવક્ષેપન પ્રક્રિયા ના કહેવાય, ખાલી દ્વિવિસ્થાપન કહેવાય. પણ આમાં અવક્ષેપન અવક્ષેપ બનતા હોવાથી એને અવક્ષેપન પ્રક્રિયા પણ કહી શકાય છે. એટલે અહીંયા આપણે પ્રશ્ન લખીએ દ્વિવિસ્થાપન પ્રક્રિયા એટલે શું, બે ત્રણ ઉદાહરણ આપો. જે રાસાયણિક પ્રક્રિયામાં બે પ્રક્રિયકો વચ્ચે આયનોની આપલે થાય એને દ્વિવિસ્થાપન પ્રક્રિયા કહેવાય. જો આવી પ્રક્રિયામાં અદ્રાવ્ય અવક્ષેપમાં બનતો બંધ થઈ જાય તો ફરી ચાલુ કરી દેજો, પાંચ દસ મિનિટ નું કામ બાકી છે. એટલે અદ્રાવ્ય અવક્ષેપ બનતા હોય તો તેને અવક્ષેપન પ્રક્રિયા પણ કહેવાય. તો પહેલું ઉદાહરણ તો આ જ છે, એને ટુ એસઓ ફોર ના દ્રાવણમાં સોડિયમ સલ્ફેટ ના જલીય દ્રાવણમાં બેરિયમ ક્લોરાઇડ નું જલીય દ્રાવણ નિર્ભય દ્રાવણ જ હતા. તો કેવી રીતે પ્રક્રિયા થઈ? પ્રક્રિયા આવી હતી એના ધન અને ઋણ અહીંયા હું લખું છું એટલે ઈઝી પડે તમને સમજવામાં. રકમ જો હોય પરીક્ષામાં ના લખાય. આ આપણું પહેલું લેક્ચર બધા લખી નાખ્યા છે. સોડિયમ દેખાય તો એને પ્લસ વન લખવાનું, રિજોઇન થઈ જાય આપણે. એક મિનિટ રિજોઇન થઈ જાય બધા. રીજોઇન થઈ ગયે છે, બે મિનિટ. ઘણા રીજોઇન થતા નથી એને નુકસાન છે દસ મિનિટ માટે પણ. ચલો જેટલા હવે સ્ટાર્ટ કરી દઈએ આપણે. આમાં આનો ધન અને ઋણ સાધન અને આનો ધન અને ઋણ સાધન.
તો આ બેરિયમ વાળા મોટે ભાગે અવક્ષેપ જ બનાવે છે. એટલે આપણે અહીંયા બીએ પ્લસ ટુ ને એસઓ ફોર માઇનસ ટુ પ્લસ ટુ માઇનસ ટુ કેન્સલ થઈ જાય, અહીંયા બની જાય બીએ એસઓ ફોર આ સફેદ અદ્રાવ્ય અવક્ષેપ. એને બેરિયમ સલ્ફેટ કહેવાય. અને એટલે એસ જ લખાય ખરેખર, તો ઘન સ્વરૂપ જ હોય અવક્ષેપ, એટલે ફીણ થઈ મલાઈ હોય મલાઈ એ રીત. અને અહીંયા જે દ્રાવણ બન્યું એ સોડિયમ ક્લોરાઇડ નું દ્રાવણ બન્યું, એને પ્લસ વન ને સીએલ માઇનસ વન. ચલો હવે બીજું ઉદાહરણ લઈએ છે. પોટેશિયમ બ્રોમાઇડ અને બેરિયમ આયોડાઇડ. ચલો કોણ બોલશે? પોટેશિયમ બ્રોમાઇડ અને બેરિયમ આયોડાઇડ વચ્ચેની રાસાયણિક પ્રક્રિયા. હવે આ તમને આવડવું જોઈએ, આ તમને અણુસૂત્ર બનાવતા આવડે, તમારું કામ ઈઝી થઈ જાય. ચલો પોટેશિયમ બ્રોમાઇડ રફ કામ કરવું, અહીંયા કે પ્લસ વન ને બી આર માઇનસ વન, એટલે આપણું એક અણુસૂત્ર બની ગયું કે બી આર પ્લસ વન માઇનસ વન ઉડી ગયા, એનું જલીય દ્રાવણ લીધું. બેરિયમ આયોડાઇડ, બેરિયમ એટલે બી એ પ્લસ ટુ અને આઈ માઇનસ વન, એના પરની અણુસૂત્ર તમને બનાવતા આવડી ગયું બી એ આઈ ટુ, એનું પણ જલીય દ્રાવણ લીધું. ચલો હવે શું થશે? આ કે પ્લસ વન હીરો હીરોઈન, આ હીરો આ હીરોઈન. ચલો આ હીરો કઈ હીરોઈન જોડે જતો રહે છે? આની જોડે, અને આ હીરો આની સાથે, એટલે આવું થશે. પણ જ્યાં બી એ છે એ અવક્ષેપ બનાવે છે, એટલે બી આ પહેલા લખીશું આપણે બી એ પ્લસ ટુ અને બી આર માઇનસ વન, તો આવું થાય બી એ બી આર. એક અહીંયા બે અહીંયા એક ના લખે, એટલે આ થઈ ગયું બી એ બી આર ટુ. અને કે બેરિયમ બ્રોમાઇડ ના અવક્ષેપ અને આ કે પ્લસ વન ને આઈ માઇનસ વન, ત્યાંની સાથે આ બંને વચ્ચે પ્રક્રિયા થઈ જશે, દ્રાવણ બનશે, પ્લસ વન માઇનસ વન ઉડી ગયા, બનશે કે આઈ. આ દ્રાવણ બનશે. અને કે પોટેશિયમ આયોડાઇડ નું દ્રાવણ આ ઉદાહરણ પતી ગયું, આ રફકામ કહેવાય. ચલો ભાઈ ખબર પડી કે ના ખબર પડી બધાને? જેટલા હાજર થયા છે જોઈન ફરી તે બધાને પૂછું છું, ખબર પડી આ દ્વિવિસ્થાપનમાં કે ના ખબર પડી? દ્વિવિસ્થાપનમાં શું હતું? એક દ્રાવણ બીજું દ્રાવણ, આનો ધન અનાણું સાથે જતો રહે, આનો ધન અનાણું સાથે જતો રહે, બે અલગ અલગ પદાર્થ નવા બન્યા, પણ એક અવક્ષેપ વાળો હતો જે અદ્રાવ્ય હોય, મલાઈની જેમ ઉપર ફીણની જેમ ઉપર રહે અને નીચે એનું દ્રાવણ હોય બીજા પદાર્થ. ખબર પડે બધાને કે ના ખબર પડી? ખબર પડે ભાઈ બધાને? હું પૂછું છું પ્રશ્ન, હવે છેલ્લી વાર કોઈને પૂછવું છે? કોઈને પૂછવું છે એમ પૂછું છું. બધાને આવડી ગયું? હોમવર્ક બે વાર કરવું, એક વાર ક્લાસ વર્ક, એક વાર હોમવર્ક ની બુક માં. એશા સમજણ પડે? એશા પડી ગઈ. પછી નીવ, તનિષ, મેઘ, સૌમ્યા આવ્યા નથી?
ખબર પડશે ને બધાને? હા, આ હોમવર્ક બે વાર કરવાનું, એકવાર ક્લાસ વર્કમાં, એકવાર હોમવર્કની બુકમાં. જય, ખબર પડે? જય. જય. ચલો ભાઈ, હવે બંધ થઈ જશે. આવજો.